ધોરણ 9મું વિષય કોમ્પ્યુટર પાઠ 8મો ઉબુન્ટુ લિનક્સની મહત્વની ઉપયોગી સેવાઓ. એમાં આગળ જોઈએ વિગત જોઈએ. એમાં પહેલો વિગત જોઈએ જીનેમ ટર્મિનલને ચાલુ કરવા માટેનો ટૂંકો રસ્તો એટલે કે શોર્ટકટ કયો છે? એનો જવાબ આવે છે બી, કંટ્રોલ શિફ્ટ પ્લસ ટી, એટલે કે કંટ્રોલ કી, શિફ્ટ કી અને ટી ત્રણેય સાથે દબાવવાની. ત્યારબાદ બીજું, જીનેમ ટર્મિનલ દ્વારા મેમરીમાં સામાન્ય રીતે પરિણામ એટલે કે આઉટપુટની કેટલી લાઈનનો સાચવવામાં આવે છે? જવાબ આવે છે બી, 512. ત્રીજું, જીનેમ ટર્મિનલના ત્રીજા ટેબ ઉપર જવું હોય તો તેના માટેનો ટૂંકો રસ્તો શોર્ટકટ કઈ છે? જવાબ આવશે એ, અલ્ટર +3 એટલે કે અલ્ટર સાથે 3. ચોથું, જીનેમ ટર્મિનલમાં લખાણને ચોંટાડવા એટલે કે પેસ્ટ કરવા માટેનો ટૂંકો રસ્તો એટલે કે શોર્ટકટ કી કઈ છે? જવાબ આવશે શિફ્ટ પ્લસ કંટ્રોલ પ્લસ વી. ત્યારબાદ આગળ જોઈએ પાંચમું, CLI કાર્ય પદ્ધતિમાંથી બહાર આવવા માટે કયો આદેશ કમાન્ડ છે? જવાબ આવે છે ડી, એક્ઝિટ. છઠ્ઠું, ઉબુન્ટુમાં સામાન્ય રીતે મળતા ફાઇલ બ્રાઉઝરનું નામ શું છે? જવાબ આવે છે બી, નોટલેસ. સાતમું, ટેક્સ્ટ ફાઇલ ખોલવા માટે સામાન્ય રીતે કયો પ્રોગ્રામ આવે છે? જવાબ આવે છે બી, ગેડિટ. આઠમું, તસવીર એટલે કે ઇમેજ ફાઇલ ખોલવા માટે સામાન્ય રીતે કયો પ્રોગ્રામ ઉપયોગમાં આવે છે? જવાબ આવે છે ડી, ઈ ઓફ જીનેમ. નવમું, ચલચિત્રો એટલે કે વિડીયો ફાઇલ ખોલવા માટે સામાન્ય રીતે કયો પ્રોગ્રામ ઉપયોગમાં આવે છે? જવાબ આવે છે એ, ટોટમ મૂવી પ્લેયર. 10મું, નોટિલસમાં નીચેનામાંથી કયું દ્રશ્ય એટલે ઇંગ્લિશમાં વ્યૂ ઉપલબ્ધ નથી? જવાબ આવે છે ફાઇલ્સ વ્યૂ. 11મું, નોટિલસમાં નીચેનામાંથી કયું દ્રશ્ય એટલે કે વ્યૂ આપણને ઊભી હરોળના શીર્ષક એટલે કે કોલમ હેડિંગ પર ક્લિક કરીને ફાઇલને ગોઠવવાની છૂટ આપે છે? જવાબ આવશે બી, લિસ્ટ વ્યૂ. 12મું, નોટિલસના કયા દ્રશ્ય વ્યૂમાં ફોલ્ડરના નામની આગળ પ્લસ કે માઇનસ ચિહ્ન દર્શાવેલું હોય છે? જવાબ આવે છે ડી, લિસ્ટ વ્યૂ. 13મું, ઓબ્જેક્ટની નકલ એટલે કે કોપી અગાઉ રીતે ક્યાં સાચવવામાં આવે છે? જવાબ આવે છે ડી, ધ ક્લિપબોર્ડમાં. 14મું, ઓબ્જેક્ટની નવી નકલ બનાવવા કઈ પ્રક્રિયા કરવી પડે છે? જવાબ આવે છે કોપી પેસ્ટ એ. 15મું, ઓબ્જેક્ટનું સ્થાન ફેર એટલે કે મૂવ કઈ પ્રક્રિયા દ્વારા થઈ છે? જવાબ આવે છે બી, કટ એન્ડ પેસ્ટ. ત્યારબાદ આગળ જોઈએ 16મું, ઉબુન્ટુમાં નીચેનામાંથી કઈ જાતનું કેલ્ક્યુલેટર ઉપલબ્ધ નથી? જવાબ આવે છે બી, દ્વિઅંકી બાઇનરી. 17મું, ગેડિટમાં છેલ્લી ક્રિયાની અસરને દૂર કરવા એટલે કે અન્ડુ કરવા ટૂંકો રસ્તો એટલે કે શોર્ટકટ કી કયો છે? જવાબ આવે છે કંટ્રોલ પ્લસ ઝેડ. 18મું, ઉબુન્ટુમાં સામાન્ય રીતે મળતા ઇમેજ વ્યુઅર પ્રોગ્રામનું નામ શું છે? જવાબ આવે છે સી, ઈવાય ઓફ જીનેમ, જીનેમ કહી શકાય. 19મું, ઉબુન્ટુમાં સામાન્ય રીતે મળતા મ્યુઝિક પ્લેયર પ્રોગ્રામનું નામ શું છે? જવાબ આવશે એ, રિધમ બોક્સ. ત્યારબાદ 20મું, GIMPનું પૂરું નામ શું છે? જવાબ આવશે GNU, ઇમેજ મેન્યુફેક્ચરિંગ પ્રોગ્રામ. 21મું, GIMPનું મૂળ ફાઇલ સ્વરૂપ નેટિવ ફાઇલ ફોર્મેટ કયું છે? જવાબ આવશે બી, XCF. 22મું, GIMPમાં કોઈ આકારમાં રંગ પૂરવા માટે કયું સાધન ટૂલ્સ ઉપયોગમાં લેવાય છે? જવાબ આવે છે બકેટ ફિલ ટૂલ, સી જવાબ. 23મું, ખુલ્લા છેડા ધરાવતા આકાર એટલે કે ઓપન શેપ્સ દોરવા માટે કયા ટૂલ્સ સાધનનો ઉપયોગ કરવામાં આવે છે?
જવાબ આવે છે ડી પેન્સિલ ટૂલ્સ. 24 તસવીરમાંથી અમુક ચોક્કસ ભાગને કાપીને અલગ કરવાની ક્રિયાને શું કહે છે? જવાબ આવે છે બી ક્રોપિંગ. 25 તસવીરને મોટી એટલે કે એનલાર્જિંગ કે નાની શ્રી કરવાની ક્રિયાને શું કહે છે? જવાબ આવે છે સ્કેલિંગ. સી જવાબ આવશે. અહીં આપણું ચેપ્ટર છે પૂરું થઈ છે. થેન્ક યુ.